સરોવરના કાંઠે પાયખું વિનાના બહુડા મિત્રો દેવી દેખી નથી, દેવી જોઈ નથી. આપણે સમય આવે ને ભાઈ, ધર્મને ભૂલી ગયા એમાં નવી મની નાય. તેથી સતપોરમાં ઈ ધર્મ હતું. અત્યારે હળ હળ કરજુકની માલિકો ઈ ધર્મ છે. માણા નથી કેતા વાલા હતા વદિશની માલિકો ગયા, ડાયા માણા હતા એના દુકાર પડી ગયા. જી સમજાવવા વાળા, જી મનાવવા વાળા, જી દેવીની ગતિ ગતિને જાણવા વાળા હતા, ઈ વાલા જાણવા તો ગયા ભાઈ. ઈ જોવા નહીં મને. પણ કોઈ ઇતિહાસની માલિકો ભાઈઓ ઉઠી જાય, હજુ ઉઠી જાય, માથે દુખો પડે ને ભાઈ. દવાખાનાની માલિકો ગમે એટલા રૂપિયા નાખો, ગમે એટલી માયા મિલકત નાખો તો હાજો ન થાય. દવાખાનાનો પગથિયું ચડ્યું હોય તે બાપની દેવી માથે ઓળતો થાય કે મળી આ દુનિયાની માલિકો મારું કોઈ ન મરે. આજ ભાઈઓ એ મેલી દીધા, મને હગાઈ એ મેલી દીધા. મારો માવતર આજ તું મટી ગઈ મરી. કોઈ કોઈની કમાઈ જાતી નથી, કોઈ કોઈની કરણી દાડી જાતી નથી. કસોટી વગરનું ધર્મ મળતું નથી. અને કસોટી નાખે ને ધર્મ કાંઈ બાકી નો રહેવા દેવો. પણ જાણવાળાને નદ નામના અજાણને ભુરારા સુખિયો માણા હૂતો હોય, નિંદ્ર ભેરું એને પેટ ભર્યું કામ હોય. પણ બાપ દેવી કઈ સાંભળે, ભાઈઓ કઈ સાંભળે. માથે વેરા પડે તો એ મા બાપ સાંભળે. અને ક્યાંક લાકડીના થોર બોલતા હોય, ફટોફટ લાકડીઓ પડતી હોય તે પોતાનો ભાઈ સાંભળે. અને કોઈ આપણો સહારો ન દે ને, ખંડખંડની માથે વેરા પડે ને તને દેવી સાંભળે. મારા દુબરા પાનિયાસી હટી ગઈ મરી. આ મારું દુબરું પાણી ઉરેઢું મેલીને હારાનો હતવારો કરીને હાલી નીકળી. કમોતે મારવા બેઠી હતી, એ અમારા બાપની દેવી મરી લૂંટાવા બેઠી હતી. અરે મળી
અરે મણી માયા મિલકત ધન દોલત તો અમારા ભાગ્યની વાત છે પણ મારા રૂઠેલા એ રામને કોણ બનાવ્યા કરી દીધી જેના કુળની મલિકો આજ મારી ભરમાણી હોય બાપ હે કે બેટા ઠાલા કંડિયાની મલિકો હવા વેતી નાગણી નો બની જા અને મારી વસ્તીનો જો રખોપો ન કરું તો જગતની મલિકો મને ભરમાણીને ખોટ લાગી જા ખોટ લાગી જા મારો દુઃખનો યા ભાગ્યા કરી बाप જ્યાં પાકિસ્તાનની મલિકો બેઠી છે એ પાકિસ્તાનના બોર્ડરની મલિકો મારી હિંગરાજ બેઠી છે બાપ પણ હિન્દુ તો માને પણ એને મુસલમાને માને છે પણ બાપ આજ મને હિંગરાજ દેવને બેટા ટપોરો માર અને મારી વસ્તી માથે કોઈ કુડી નજર કરે હે અને મારી વસ્તી માથે કોઈ ધુમાનો ઘા કરી જાય જો હિસાબ લાવીને ઊભી ન રહું ને તો હું હિંગરાજ દેવ નો કહેવા પછી માતાજી જીદી હિંગરાજ ના જીદી દ્વાર બન કર્યા બાપ જે હિંગરાજ માના દ્વાર બન કર્યા હોય ને પછી ચારણનો છોરું યાદ કરે કે હે માં આ તો તું પાકિસ્તાનના બોર્ડરની માલિકો મારી હિંગરાજ બેઠી છો અને હું આજ ચારણનું સોરું તને ધા કરું છું અને જો આજ મારી ધાઈ આવી જો ઊભી ન રહી તો જગતની માલિકો આજ મારી હિન્દુની રેને બેસની નોકવા બાપ
મારી થાલા કન્યાની નાગણી મારી ઉગતાના સદાની દેવી મારી બેરાડી હે પછી ઇકબાલભાઈ જઈને ઉભી રહી ઇકબાલ ને માથાના વાળ હતા ને એટલું માથે જેણું હતું હો ભાઈ હે દાદે મેકવા દાણો નો હોય ઘરની માલિકો હારું થાંભળું નો હોય ઇકબાલ જાતનો હતો મુસલમાન હે અને જેટલા માથાના વાળ હતા ને એટલા માથે દેણું હતું હે ઇકબાલ ને કે તું મારા પૈસા દે કારણ ઇકબાલ કે હું પૈસા નહીં દઉં તો આર્યાને મને મારી નાખશે અને રાજકોટની માલિકો ફૂટબારીની માલિકો એ ફૂલ હોય ફૂટબારીની માલિકો મારી બેરડીની નાનકડી બેરી હોય હે હે અને તઈ ઇકબાલ એ ફૂલ જો હોય ને અને અહીંયા ધમકો મારવા જાતો તો કે આજ મારા પાસે પૈસા નથી ઓમે મરી નાખશે પણ આજ મારે જે માથાના વાળ યાની એટલું મારે ઇકબાલ માથે દેવું છે હે પણ માતાજીનો મારી મેરડીનો રહ્યો નાની દેરી હતી કે આ પુલ માથે કૂદીને મરી જવું છે જ્યાં ઇકબાલ ધૂમકો મારવા જાય તો મારી મેરડી બોલે કે હે મારા ઇકબાલ બેટા તું મને ઓળખાસ હું કોણ છું હું ઉગદાના જનાની દેવી હું મેરડી ઠાલા કંડિયાની નાગણી બેટા ઠાલા કંડિયાની માલિકો હવા વેતની નાગણી નો બની જાવ તો હું પણ મારી દરિયા લાલ ઓઢલી દેવી જગુડશો વાણીઓ મદર દરિયાની માલિકો જાવા મદરની ખેપું મારતો હોય જગુડશા વાણિયાનું વાણ હાલક ઢોલક થવા માંડ્યું હોય બાબે જગુડશો વાણીઓ મદર દરિયાની માલિકો જાવા મદરની ખેપું મારીને આવે જગુડશા વાણિયાનું વાણ હાલક ઢોલક થવા માંડ્યું હોય ભાઈ જગુડશો વાણીઓ પોકાર કરે કે હે માં સામે મંદિર દેખાય છે કોઈ પીર હોય કોઈ દેવસ્થાન હોય મારું વાણ તારે તો જેટલા પગથિયા છે ને એટલા લીલા મસ્તક ચડાવો હું જગુડશો વાણીઓ હે બેટા આ જગતની માલિકો આજે મને સધના બેડાની દેવીને મને સિકોતર ને ટપોરો માર ये वाणा होकार मारू वाणा होका दरियानी देवी मारू वाणा होका ये वाणा होकार मारू वाणा होका वाणवती देवी मारू वाणा होका
ઉગરસી ઉતરો વાગરે રે મારી વાણવટી માં તારા વાગની લાગે મને બીક રે મારી